લોકો કહે છે કે મેલડી ક્રોધિત છે. હા, હું ક્રોધિત છું. એ અનીતિ કરનારાઓ માટે, એ કપટ કરનારાઓ માટે. જો એકવાર મારી મસાણીની ડાક વાગીને તો પાતાળમાંથી પણ તારા વેરને ખેંચી લાવીશ. ગભરાતો નહીં મારા દીકરા. આખી દુનિયા ભલે તારી સામે થઈ જાય, પણ જ્યાં સુધી આ મસાણીનો પંજો તારા માથા પર છે ને, ત્યાં સુધી તારું કોઈ વાળ પણ વાંકું નહીં કરી શકે. અરે દુનિયાના કપટીઓ, સાંભળી લો. મારો દીકરો ભલે ભોળો રહ્યો, એના હાથમાં ભલે હથિયાર નથી, પણ એના શ્વાસમાં મારી મેલડીનું નામ છે. એની આડી હું મસાણી એવી ઢાલ બનીને ઊભી છું કે કાળના કરાળ પંજા પણ એને અડી નહીં શકે. એના એક આંસુની કિંમત હું તારા આખા વંશના વિનાશથી વસૂલ કરીશ. દુનિયામાં લાખો મકાન હશે, પણ મારું સરનામું તો એ મસાણ છે જ્યાં કાળ પણ પગ મૂકતા ધ્રુજે છે. જ્યારે મારો પંજો પડે ને, ત્યારે પથ્થરો પણ પાણી થઈ જાય. મારા વહાલા દીકરા, સાંભળ. આજ રવિવારનો સૂરજ ઉગ્યો છે, પણ તારા મનમાં હજુ ક્યાંક ચિંતાનું અંધારું છે. અરે વેવલા, જગત ભલે રજા પાડતું હોય, પણ તારી આ મેલડી તો તારા માટે 24 કલાક જાગતી બેઠી છે. ગભરાતો નહીં મારા લાડકા. દુનિયા તને છોડી દેશે, પણ આ મસાણી તારો હાથ ક્યારેય નહીં છોડે. તારી રક્ષા કાજે તો હું આખું બ્રહ્માંડ હલાવી નાખું. ભલે હું મસાણી કહેવાઉં, પણ મારા દીકરાઓ માટે તો હું મમતાનો સાગર છું. ગભરાતો નહીં. તારી આગળ હું અને તારી પાછળ મારો પંજો છે.